નમસ્કાર મિત્રો હમણાં સરકારી ગોળિયા એટલે કે લાખણી તાલુકાના ગામ સરકારી ગોળિયાની અંદરથી એક ચૌધરી સમાજની દીકરી ભાગીને પ્રેમ લગ્ન કરવા ઈચ્છતી હતી. તેના પર આ ભાઈએ એને વળતો જવાબ આપ્યો છે. ભાગી ગયા છે એના ઉપર આ ભાઈએ વળતો જવાબ એમને આપ્યો છે અને ભાઈ એવું કહે છે, પહેલેથી જ એમ કહે છે કે કોઈ ખોટું લાગે તો મને માફ કરી દેજો. એટલે ભાઈ પહેલેથી જ માફી માંગી લે છે કોઈને ખોટું કદાચ જો લાગે તો. હવે તમે વિડીયો જોઈ લો, પછી આપણે તેના વિશે વાતચીત કરીએ. હવે એ બેન એમ કહે છે કે હું ભણજીને પ્રેમ કરું છું. અમે પહેલા ભાગી ગયા હતા. તે ખૂબ મોટું કામ કર્યું, તારા બાપનું નામ કાઢ્યું, ભાગી ગઈ હતી તે. હવે ભણજીમાં કાંઈ લેવાનું નથી. એને હારા હો ઉધી એકડા નથી આવડતા એ ભણજીને. હવે એ ભણજીના પ્રેમમાં ગોંડી થઈ છે. એટલે ભલા માણા, આ પ્રેમ છે ને એ એક જાતની વાસના છે. શાંતિથી તમારા મા બાપ લગ્ન કરે અહીંયા કરો. આ ભાણજીને 2 રૂપિયા કમાવાની પોચ નથી અને તું એની પાછળ લઈને હેડી પડી. મેં કેટલા મિત્રો પાસેથી એની ડિટેલ જાણી છે. એના ધંધા જ આવા લફરાના છે મારી બેન. એના કરતા શાંતિથી ઘર કરી લે. તો મિત્રો તમે વિડીયો તો જોઈ લીધો છે. એમાં બેનને ભાઈ એવું કહી રહ્યા છે કે તે બેન તું ભાગી ગઈ, તે બહુ સરસ સારું કામ કર્યું, તે તારા બાપનું નામ ખોયું છે અને તે જે આ ભાણજી સાથે ભાગી છે ને એ ભાણજીને સૌથી એકડે પણ નથી આવડતા. પ્રેમમાં પડી એ પણ એવા વ્યક્તિના પ્રેમમાં પડી કે જેને સૌથી એકડા પણ નથી આવડતા. તું જ રહેવા દે હવે આ જગ્યાએ જવાનું. એના કરતી તારા મા બાપ જે જગ્યાએ લગ્ન કરાવે જે જગ્યાએ લગ્ન કરી નાખ. થોડું તું તારા મા બાપનું વિચાર. તું આ રીતના આવું ના કર. ભાઈ એવું કહી રહ્યા છે કે મારી બેન, મેં કેટલાય મિત્રો સાથે વાતચીત કરી છે ને એમને પૂછ્યું છે, આ ભાણજીની 2 રૂપિયા કમાવાની પણ પોચ નથી. આના ધંધા જ આવા છે, આ લફરા કરવાના ને એવા આના ધંધા જ છે. એટલું તું ભાણજીને મૂકી દે અને તારા મા બાપ જ્યાં પણ લગ્ન તારા કરાવે એ જગ્યાએ લગ્ન કરી નાખ. અને જે લવ મેરેજ કર્યા એમને પૂછ્યા તું હાલ કેટલાય લવ મેરેજ કરીને રોવી રહ્યા છે, કેમ કે થોડા દિવસ તો જતા રહે પણ પછી કરે શું. અને આ ભાઈ એવું કહી રહ્યા છે કે ભાણજી તો છેલ્લે તારા ઉપર ચપટીઓ જ વગાડવાના છે. એટલે તું ભાણજીના ભરોસે ના રહે અને તું તારા ઘરે જતી રહે. તો મિત્રો આ ભાઈ વિશે શું કેવું છે ને આ જે ભાગી ગયા છે પ્રેમી પંખીડા, એમના વિશે તમારું શું કેવું છે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો.